નમસ્કાર દોસ્તો, જય હિન્દ. છેલ્લા 2 દિવસની અંદર અમારા શહેર સુરતની અંદર હેલ્મેટ બાબતે દંડના ઉઘરાણા ચાલુ કરી દીધા છે પોલીસે. તો આ બાબતે થોડીક મારે તમે માહિતી આપવી છે. સુરત શહેરની અંદર 10 કિલોમીટર 2 કિલોમીટર સિગ્નલ ગોઠવી દેવામાં આવે છે. તેથી ટુ વ્હીલ કે ટુ વ્હીલ 40થી વધારે સ્પીડમાં હાંકી શકાતી નથી. તેથી શહેરમાં હેલ્મેટ જરૂરી નથી. અને હેલ્મેટ સુરક્ષા માટે સારી વસ્તુ છે, પણ હેલ્મેટથી લોકોને ફાયદા છે એટલા સામે નુકસાન પણ છે. લોકોને માથાની તકલીફ અને સિનિયર સિટીઝનો વધારે માથાની તકલીફના કારણે હેલ્મેટની ગુંગળામણના કારણે લોકો પહેરી શકતા નથી. હેલ્મેટ ન પહેરવું એ લોકોની મજબૂરી છે. હેલ્મેટનો ફાયદો સારો છે, પણ લોકોને શારીરિક નુકસાનને કારણે હેલ્મેટ પહેરતા નથી. અને જનતાને પોલીસ અધિકારીઓ સરકારને જનતાને એટલી બધી સુરક્ષાની પડી હોય તો તેને દંડની જગ્યાએ મહેમાની જગ્યાએ ફ્રીમાં હેલ્મેટ આપવા જોઈએ. અગર અને જ્યારે કોઈ આપણે 5,000 રૂપિયાનું હેલ્મેટ ખરીદીને આપણે ટુ વ્હીલ લઈને બહાર નીકળીએ ત્યારે કોઈ અચાનક નબીરો દારૂ પીને ફોર વ્હીલર ચલાવીને કચડીને ચાલી જાય તો શું થશે? તે સરકાર કે પોલીસ અધિકારી આપણી સુરક્ષાની જવાબદારી લેશે? શું તેને નબીરા ઉપર એક્શન લેશે? કોઈ મોટા નેતાનો છોકરો ફોર વ્હીલ લઈને કાળા કાચ ગાડીવાળી સિંઘમની જેમ બેફામ ગાડી ચલાવીને 2, 3, 4 જણાને કચડીને નીકળી જાય છે, ત્યારે લોકો સરકારી અધિકારીને પોલીસ અધિકારીને સરકારને આપણી ચિંતા રહેતી નથી. અહીં શહેરમાં દારૂ પીને હિટ એન્ડ રન કેસના વધારે પડતા જોવા મળે છે. જેટલા હેલ્મેટ વગરથી મૃત્યુ નથી થતા તેનાથી વધારે હિટ એન્ડ રન કેસમાં દારૂ પીને ચલાવવાવાળાથી નિર્દોષ લોકોને કચડીને મૃત્યુ થાય છે. અને હેલ્મેટ વગરથી મૃત્યુ પામેથી થતા હોય તેનાથી વધારે તો હિટ એન્ડ રન કેસમાં વધારે મૃત્યુ થાય છે. પણ આ લોકો પોલીસ અધિકારી આ નબીર દારૂ પીને બેફામ ચલાવવાળાને પકડવાની જગ્યાએ લોકોને સામાન્ય અને મધ્યમ વર્ગના લોકોને લાયસન્સ હેલ્મેટ વગરવાળા પોલીસ અધિકારી પકડે છે. એટલા બધા ભણેલા ગણેલા પોલીસ અધિકારીને એટલી બુદ્ધિ નહીં ચાલતી કે સૌથી વધારે એક્સિડન્ટ હિટ એન્ડ રન કેસમાં થાય છે અને તેમાં નિર્દોષ લોકોનો ભોગ બને છે, મૃત્યુ પામે છે. તેની સામે એક્શનને પગલાં લેવા જોઈએ, ન કે સામાન્ય મધ્યમ વર્ગ પરિવાર ઈમાનદારીથી ઘર ચલાવે એની પાસે હેલ્મેટના નામે દંડ ઉઘરાણા કરવામાં આવે. આ પોલીસ અધિકારી એટલા બધા ભણેલા ગણેલા હોય છે તો તેની બુદ્ધિ ચાલી નથી. ધન્યવાદ.